નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં, સરસ. તો આજે આપણે શું ભણીશું? ગણિત. મજા આવે છે ભણવાની? તમારે સૌથી પહેલાં શું કરવાનું? લીથો અને પેન્સિલ, લીથો અને નોટ, હોમવર્કની નોટ છે ને તે રાખવાની અને પેન્સિલ રાખવાની, બરાબર. આજે પણ આપણે શેમાં લખવાનું છે? હજી નોટમાં જ લખવાનું છે. શીખી લેવાનું પહેલાં, પછી લીથામાં કરીશું, બરાબર. તો નોટ અને પેન્સિલ તૈયાર કરી લેવાની. પહેલાં શું કરવાનું? પહેલાં વિડીયો જોઈ લેવાનો, પછી તમારી જાતે લખવાનું, ઓકે. તો પહેલાં કાલની જેમ જ આપણે કરીશું. પહેલાં અંકો, 100 અંકો લખીશું, બરાબર. એ જ પહેલાં શીખવાના છે વ્યવસ્થિત રીતે આપણે, બરાબર ને. 100 અંકો પહેલાં લખીશું, કાલની જેમ બોલતા જશું અને લખતા જશું. કાલે કઈ તારીખ હતી? તો 10 તારીખ. આજે કઈ તારીખ થશે? 11 તારીખ. તારીખ રોજે માટે લખવાની. સૌથી પહેલાં અહીં તારીખ ઉપર લખીશું. 11/1/22, બરાબર. હવે 1 થી 100 અંકો. બોલતા જવાના અને લખતા જઈશું, બરાબર ને. એક કડી એક, ક્લાસમાં આપણે રોજે બોલતા જ. એક કડી એક, બગડી બે, તગડી ત્રણ, ચોગડી ચાર, પાંચડી પાંચ, છગડી છ, સાતડી સાત, આઠડી આઠ, નવડી નવ, એકડી મીંડે 10. 2 એકડા 11, એકડી બગડે 12, એકડી તગડે 13, એકડે ચોગડે 14, એકડે પાંચડે 15, એકડે છગડે 16, એકડે સાતડે 17, એકડે આઠડે 18, એકડે નવડે 19 અને બગડે મીંડે 20. બગડી એકડે 21, 2 બગડા 22, બગડી તગડે 23, બગડી ચોગડે 24, બગડી પાંચડે 25, બગડી છગડે 26, બગડી સાતડે 27, બગડી આઠડે 28, બગડી નવડે 29, તગડે મીંડે 30, તગડે એકડે 31, તગડે બગડે 32, 2 તગડા 33, તગડે ચોગડે 34, તગડે પાંચડે 35, તગડે છગડે 36, તગડે સાતડે 37, તગડે આઠડે 38, તગડે નવડે 39, ચોગડે મીંડે 40. હવે ચોગડે એકડે 41, ચોગડે બગડે 42, ચોગડે તગડે 43, 2 ચોગડા 44, ચોગડે પાંચડે 45, ચોગડે છગડે 46, ચોગડે સાતડે 47, ચોગડે આઠડે 48, ચોગડે નવડે 49, પાંચડે મીંડે 51, પાંચડે બગડે 52, પાંચડી તગડે 53, પાંચડી ચોગડી 54, 2 પાંચડા 55, પાંચડી છગડી 56, પાંચડી સાતડી 57, પાંચડી આઠડી 58, પાંચડી નવડી 59, છગડી મીંડે 60. છગડી એકડે
એક શોટ, છગડી બગડી 62, છગડી તગડી 63, છગડી ચોગડી 64, છગડી પાછળી 65, બી છગડા 66, છગડી સાતડી 67, છગડી આઠડી 68, છગડી નવડી 69, સાતડી મીંડે 70, સાતડી એકડી 71, સાતડી બગડી 72, સાતડી તગડી 73, સાતડી ચોગડી 74, સાતડી પાછડી 75, સાતડી છગડી 76, બી સાતડા 77, સાતડી આઠડી 78, સાતડી નવડી 79, આઠડી નીંડે 80, આઠડી એકડી 81, આઠડી બગડી 82, આઠડી તગડી 83, આઠડી ચોગડી 84, આઠડી પાછડી 85, આઠડી છગડી 86, આઠડી સાતડી 87, બી આઠડા 88, આઠડી નવડી 89, નવડી મીંડે 90, નવડી એકડી 91, નવડી બગડી 92, નવડી તગડી 93, નવડી ચોગડી 94, નવડી પાછળી 95, નવડી છગડી 96, નવડી સાતડી 97, નવડી આઠડી 98, બે નવડા 99, એકડો ને બે મીંડા 100. થઈ ગયા 100 અંકો. પછી કાલે આપણે લાઈન શીખતા, બેની લાઈન એટલે કે બે દશક અને એક એકમ એટલે 21. એ રીતે 20 પ્લસ 1 બરાબર 21, બે દશક એટલે બે વાર 10, 10 પ્લસ 10, 10 ને 10 કેટલા થાય? 20 થાય બરાબર. તો બે દશક એક એકમ એટલે 21. તો આજે પણ એ આપણે શું લાઈન કરવાની છે? 21ની જ લાઈન કરવાની છે. પણ તમારે આ રીતે શીખવાનું. અહીંયા હું કરું છું, જોજો તમે બધા કે આપણે આ 1, આ 2, આ 3, આ 4, 5, 6, 7, 8, 9 અને 10 થઈ ગયા. 10 હવે આવી પાછા 10, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. હવે 1, 2, 3, 4, 5. હવે આ 10 છે બરાબર, 10 અને 10 આ એટલે કેટલા થાય? 20. 21, 22, 23, 24 અને 25 કેટલા થયા? 25. તો આ રીતે તમારે ગણી અને સબ અંકો લખવાના થશે. તો અહીંયા 25 લખવાના. આ રીતે આપણે ગોળ કરીને પણ કરી શકીએ. આવી રીતે કે અહીંયા આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને આ 10 એટલે 10 થઈ ગયા. હવે અહીંયા 10, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 થઈ ગયા 10. હવે છૂટા 1, 2, 3, 4, 5, 6, 7, 8. હવે તમારે દશક એકમ ગણવાનું હોય તો બે દશક છે એટલે આ 1 દસ અને આ 2 દસ એટલે બે દશક એટલે કેટલા થાય? 10 અને 20. 10, 20, અહીંથી 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100, 101, 102, 103, 104, 105, 106, 107, 108, 109, 110, 111, 112, 113, 114, 115, 116, 117, 118, 119, 120, 121, 122, 123, 124, 125, 126, 127, 128, 129, 130, 131, 132, 133, 134, 135, 136, 137, 138, 139, 140,
बीस तेवीस चौबीस पचीस छवीस सत्यावीस अने केटला थिया अठ्यावीस। तो आपणे केटला लखवाना अठ्यावीस। केम थाय बगड़े आठड़े। हजी एक लाइन करी लईए। बेनी लाइन आ रीते पण शीखवानी दशकमां। एक बे त्रण चार पांच छ सात आठ नौ अने दस। आ दस नू एक जूथ कहेवाय। बराबर एक बे त्रण चार पांच छ सात आठ नौ अने दस। आ बे दशक थया एटले दस केटली वखत आव्या? बे वखत। बे दशक एटले दस ने दस वीस। હવે અહીંયા કરીશું છૂટા મીંડા। ગણવાના કે દસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ। તો કેટલા લખવાના? ઓગણત્રીસ। કેમ થાય? બગડે નવડે। બરાબર। ત્યાર પછી આનું એક જોડકું શીખીશું આપણે। બરાબર, એ રીતે જોડકું, જોડકા જોડો। વીસ પ્લસ સાત, પછી વીસ પ્લસ એક, વીસ પ્લસ પાંચ અને વીસ પ્લસ આઠ। જેમ અહીંયા થયું એ જ રીતે વીસ અને બે દશક એમાં કેટલા ઉમેરવાના? સાત। બરાબર, પહેલાં સામે લખી લઈએ। એકવીસ અઠ્યાવીસ સત્યાવીસ અને પચીસ। થઈ ગયું, વીસમાં સાત ઉમેરવાના। એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અને સત્યાવીસ। એટલે બગડે સાતડે સત્યાવીસ, અહીંયા બે ને સાત, અહીંયા બે ને સાત જોડી દેવાનું વ્યવસ્થિત। વીસને એક કેટલા થાય? એકવીસ, વીસને પાંચ પચીસ અને વીસને આઠ અઠ્યાવીસ। હવે દશક એકમ, બે દશક ચાર એકમ, બે દશક ચાર એકમ, બે દશક છ એકમ, બે દશક છ એકમ, એવી રીતે ત્રણ દશક અને બે દશક બે એકમ, બે દશક બે એકમ। અહીંયા લખવાના ત્રીસ, અહીંયા બાવીસ, ચોવીસ અને છવ્વીસ। હવે બે દશક એટલે વીસ, તમને ખબર જ છે વીસને ચાર કેટલા થાય? આ બે દશક એટલે વીસ, જેમ અહીંયા દસ વીસ એટલે બે દશક છે, તો વીસ અને ચાર એટલે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ, તો ચોવીસ સાથે જોડી દેવાનું। બે દશક છ એકમ, વીસને છ છવ્વીસ, ત્રણ દશક એટલે આવી રીતે ત્રણ વાર દસ વીસ ત્રીસ, એટલે કેટલા દશક કહેવાય? ત્રણ દશક, એક બે અને ત્રણ દસ વાર આવ્યા એટલે દસ વીસ અને ત્રીસ, એટલે ત્રીસ સાથે જોડવાનું। બે દશક બે એકમ, બે દશક એટલે દસ અને વીસ, બે એટલે એકવીસ અને બાવીસ, બાવીસ સાથે જોડવાનું। બરાબર, જોડાઈ ગયું।
આ રીતે આપણે શું શીખવાનું હવે એકમ દશક આમ શીખવાના એકવીસની લાઇનમાં શીખવાનું હવે એકવીસની લાઇનમાં તમારે ખૂટતા અક્ષર શીખવાના ખૂટતા અંકો આવતા હોય ને એ શીખવાના કે ભાઈ અહીંયા હું લખું છું કે આપણે એકવીસ લખા પછી ચોવીસ લખા છવ્વીસ લખા ઓગણત્રીસ લખા અને કેટલા લખા ત્રીસ લખા બરાબર તો આમાં વચ્ચે નો હોય એ ખૂટતો અક્ષર કહેવાય એ તમારે શું મૂકતો જવાનો કે બગડે એકડે એકવીસ પછી શું આવે તો કે બે બગડા બાવીસ પછી શું આવે બગડે તગડે ત્રેવીસ શું આપેલું છે ચોવીસ હવે શું આવશે પચીસ બગડે પાછળે પચીસ છવ્વીસ આપેલું છે શું આવશે સત્યાવીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ તગડે બીંડે ત્રીસ એ રીતે હજી એક લાઈન ખૂટતા અક્ષરની આપણે કરી લઈએ પહેલાંની પછી અહીંયા બાવીસ અહીંયા નય અહીંયા નય અહીંયા નય અહીંયા છવ્વીસ સત્યાવીસ થઈ ગયું તો હવે શું કરવાનું બાવીસની પહેલાં કોણ આવે તો કે બગડે એકડે એકવીસ આ ખૂટતા અંક કહેવાય પછી બે બગડા બાવીસ બગડે તગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ આપેલા છે શું લખવાનું બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ તગડે બીંડે ત્રીસ આ શું કહેવાય ખૂટતા અંકો કહેવાય એવી રીતે તમારે તરત પહેલાંની સંખ્યા લખવાની છે તરત પછીની અને તરત વચ્ચેની એટલે આમાં એકવીસથી ત્રીસની લાઇનમાં જ લખવાની બરાબર ને એટલે તમને આવડી જાય એકવીસની લાઇન અહીં સામે છે પહેલાંની સંખ્યા એટલે અહીંયા પહેલાં આપણે એક ચોરસ કરી દઈશું અહીં લખીશું બાવીસ બરાબર અહીં એક ચોરસ કરીશું અહીં લખીશું છવ્વીસ અહીંયા ચોરસ કરીશું અહીં લખીશું અઠ્યાવીસ અહીં ચોરસ કરીશું અહીં લખીશું ત્રેવીસ સમજાઈ ગયું શું છે અહીંયા બે બગડા બાવીસ તો અહીંયા બાવીસ છે તો એની પહેલાં કોણ આવે છે તરત પહેલાં તો કે એકવીસ તો અહીંયા શું આવે એકવીસ આ તરત પહેલાંની સંખ્યા કહેવાય હવે અહીંયા શું એ પૂછે છવ્વીસ તો અહીં જોવાનું કેટલા છે છવ્વીસ છવ્વીસની પહેલાં કોણ છે તો કે બગડે પાછળે પચીસ તો અહીં કેટલા લખવાના પચીસ હવે અહીં શું એ પૂછે આપણને અઠ્યાવીસ અઠ્યાવીસની તરત પહેલાં કોણ આવે તો અહીં અઠ્યાવીસ છે તરત પહેલાં એટલે એની આગળ કોણ છે આગળની સંખ્યા તો કે બગડે સાતડે સત્યાવીસ હવે અહીં શું છે ત્રેવીસ તો અહીં જોવાનું ત્રેવીસ પહેલાં કોણ છે તો કે બાવીસ બરાબર હજી એક લાઈન આવી કરી લઈએ આ બોક્સ બનાવી લઈએ પહેલાં હજી ચાર લખી લઈ બરાબર અહીંયા પચીસ સત્યાવીસ અહીં ઓગણત્રીસ અને અહીંયા ચોવીસ બરાબર હવે પચીસ પચીસની પહેલાં કોણ છે અહીંયા પચીસ છે પહેલાં કોણ છે તો કે ચોવીસ ચોવીસ કેમ થાય બગડે ચોગડે બરાબર હવે શું આપ્યું છે સત્યાવીસ તો અહીં સત્યાવીસ છે તેની પહેલાં કોણ આવશે તો કે છવ્વીસ આ છવ્વીસ છે હવે શું છે ઓગણત્રીસ તો અહીં ઓગણત્રીસ છે પહેલાં કોણ છે અઠ્યાવીસ એટલે શું લખવાનું બગડે આઠડે અઠ્યાવીસ હવે ચોવીસ આપ્યા છે તો અહીં ચોવીસ છે પહેલાં કોણ છે ત્રેવીસ તો અહીં કેટલા લખવાના ત્રેવીસ
સમજાયું? આ તરત પહેલાની, પહેલા બોક્સ હોય એટલે પહેલાની, પછી બોક્સ આપ્યું હોય તો શું લખવાની? પછીની. હવે આપણે પછીની લખીશું, બરાબર. અહીંયા પહેલાં 21ની લાઈન એક લખી લઈએ એટલે તમને આવડે. બગડે એકડે 21, બે બગડા 22, બગડે તગડે 23, બગડે ચોગડે 24, બગડે પાછળે 25, બગડે છગડે 26, બગડે સાતડે 27, બગડે આઠડે 28, બગડે નવડે 29, તગડે મીંડે 30. લખાઈ ગઈ. હવે કઈ શીખવાની છે આપણે? પછીની સંખ્યા કરવાની છે. પહેલાં સંખ્યા લખી લઈએ, કે અહીંયા 24 લખ્યા આપણે, પછી બોક્સ બનાવવાનું. 21 લખ્યા, બોક્સ બનાવવાનું. 28 લખ્યા, બોક્સ બનાવવાનું. 26 લખ્યા, આ બોક્સ બનાવ્યું. હજી એક લાઈન કરી લઈએ. આ 22, અહીંયા 27, અહીંયા 23, અને અહીંયા 30, 29, બરાબર. આ તો તમને આવડશે જ. હવે શું આપ્યું છે? 24. તો 24 પછી કોણ આવે? તો અહીં 24 પછી કોણ છે? 25. કેટલા લખવાના? 25. હવે બગડે એકડે 21. 21 પછી શું આવે? તો કે બે બગડા 22. બગડે આઠડે 28, બરાબર. તો 28 પછી શું છે? 29. હવે બગડે છગડે 26. 26 પછી શું આવશે? 27. હવે બે બગડા 22. તો બગડે તગડે 23. બગડે સાતડે 27. તો શું આવે? બગડે આઠડે 28. બગડે તગડે 23. તો બગડે ચોગડે 24. બગડે નવડે 29. પછી શું આવે? તગડે મીંડે 30. થઈ ગઈ. હવે આપણે કેવી સંખ્યા કરવાની છે? વચ્ચેની સંખ્યા લખવાની છે. જેવી રીતે પહેલાં અને પછીની કરી એ રીતે શું કરવાનું? વચ્ચે બોક્સ કરવાનું. અહીંયા આ 24, 25 અને અહીંયા 26 થઈ ગયું. વચ્ચે બોક્સ અહીંયા લીટી પાડી દઈશું. 21 પછી એક બોક્સ કરવાનું. અહીંયા થઈ ગયું, એક લીટી પાડી દેવાની. થઈ ગયું. હવે અહીંયા 25 લખ્યા, 27 લખવાના. ચોવીસ, 27, 28, 21, 22, 23, 24. હવે બોલતું જવાનું, લખતું જવાનું. બગડે ચોગડે 24, પછી શું આવે? બગડે પાછળે 25. તો 24 અને 26ની વચ્ચેની સંખ્યા કઈ થશે? 25 થશે. હવે 21, 21 પછી શું આવશે? તો કે બે બગડા 22. તો 21 અને 23ની વચ્ચેની સંખ્યા કઈ થશે? 22 થશે. 28 અને 30 તો વચ્ચેની કોણ થાય? તો કે 28, 29, બગડે નવડે 29. એ રીતે 25 અને 27 વચ્ચે કોણ આવે? તો કે 26. હવે 26 અને 28 વચ્ચેની કઈ આવે? 27. 22 અને 24, તો 22 પછી શું આવે? 23, બરાબર.
ઈ રીતે મોટી સંખ્યા કેવી સંખ્યા મોટી સંખ્યા મોટી કઈ કહેવાય ઈ આપણે શીખવાની મોટી સંખ્યા ઉપર વર્તુળ કરો બરાબર અહીંયા બે આપણે મોટી સંખ્યા લખીએ એકવીસ અને સત્યાવીસ એકવીસની લાઈન જ આ એકવીસ અને સત્યાવીસ પછી લખશું છવ્વીસ અને બાવીસ ચોવીસ અને અઠ્યાવીસ ત્રીસ અને એકવીસ એકવીસ છે જેમ પાછળ જઈ આ લાઈન બોલતા જાય એમ આગળ જતા જેમ શું થાય સંખ્યા મોટી થતી જાય એકવીસ તો સત્યાવીસ એકવીસ પછી આવે એટલે એકવીસ કરતાં સત્યાવીસ શું છે મોટા છે બરાબર એટલે મોટા ઉપર આપણે શું કરી દઈશું વર્તુળ અહીંયા પહેલાં છવ્વીસ આપ્યા અને બાવીસ તો બાવીસ કરતાં છવ્વીસ શું છે મોટા છે ત્રેવીસ ચોવીસ પચીસ અને છવ્વીસ તો છવ્વીસ મોટા થશે ત્યાં વર્તુળ કરવાનું હવે ચોવીસ અને અઠ્યાવીસ તો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ જેમ પાછળ જાય આગળ એકડા બોલતા જેમ સંખ્યા કેવી થતી જાય મોટી તો અઠ્યાવીસ કેવા છે મોટા હવે ત્રીસ અને એકવીસ તો ત્રીસ સાવ છેલ્લે બરાબર તો એકવીસ કરતાં કેવા થશે મોટા એટલે ત્યાં શું કરી દેવાનું વર્તુળ જેવી રીતે અહીંયા મોટી કરી એવી રીતે હવે શું કરવાની નાની એટલે કે મોટીની પહેલાં ઊંધું ઉલટું કરવાનું છેલ્લેથી બોલતા જાય એટલે સૌથી ઉપર શું થતી જાય નાની સંખ્યા થતી જાય તો અહીં લખવાનું નાની સંખ્યા ઉપર વર્તુળ કરો નાની સંખ્યામાં કરવાનું અહીં લખ્યું આપણે એકવીસ અને છવ્વીસ બરાબર પછી લખ્યું પચીસ અને ત્રેવીસ હવે લખ્યા ત્રેવીસ અને ઓગણત્રીસ પછી લખ્યા ત્રીસ અને ચોવીસ બરાબર અંકો બોલીએ એક બે ત્રણ તો એક કેવો કહેવાય સૌથી નાનો બે કરતાં એક નાનો પછી નવ હોય તો નવ કોના કરતાં આઠ કરતાં નવ કરતાં આઠ કેવો છે નાનો ઉપરની સંખ્યા કેવી હોય નાની અને નીચે આવતા જાય એમ કેવી થતી જાય મોટી થતી જાય બરાબર તો અહીં એકવીસ અને છવ્વીસ છે તો એકવીસ પહેલાં આવી ગયા બાવીસ ત્રેવીસ એટલે છવ્વીસ કેવા થાય મોટા થાય એટલે એકવીસ કેવા છે નાના છે એટલે ત્યાં શું કરવાનું વર્તુળ કરવાનું પછી અહીં ત્રેવીસ અને પચીસ તો પહેલાં કોણ આવી જાય છે ત્રેવીસ ચોવીસ પચીસ તો પહેલાં ત્રેવીસ આવ્યા પચીસ ક્યાં આવશે છેલ્લે એટલે કેવા કહેવાય મોટા એટલે નાની પહેલાં આવી જાય એટલે ત્રેવીસ ઉપર હવે ત્રેવીસ અને ઓગણત્રીસ તો આમાં પણ શું થશે ત્રેવીસ પહેલાં આવી ગયા ઓગણત્રીસ ક્યારે આવશે છેલ્લે આવશે એટલે મોટા થશે એટલે ત્રેવીસ નાના છે એટલે ત્યાં વર્તુળ કરી દીધું ત્રીસ અને ચોવીસ તો ચોવીસ પહેલાં આવશે ને પચીસ છવ્વીસ ત્રીસ છેલ્લે આવશે એટલે ત્રીસ શું કહેવાય મોટા કહેવાય તો પહેલાં આપણે ચોવીસ આવ્યા એટલે ચોવીસ કેવા કહેવાય નાના કહેવાય બરાબર એટલે ત્યાં વર્તુળ કરવાનું તો આજે આપણે શું શીખા બધાય પહેલાં અંકો શીખા બરાબર એ તો તમારે રોજાઈ માટે ફરજિયાત લખવાના અને બોલવાના હોમવર્કમાં પણ અંકો બે વખત લખવાના અને બોલવાના આજે કઈ તારીખ કરી આપણે અગિયાર તારીખ બરાબર કાલે જ તમને કીધું હતું કે હોમવર્ક કેવું કરવાનું રોજાઈ તારીખ લખીને કરવાનું તો અગિયાર તારીખનું હોમવર્ક શું છે એકથી સો અંકો કેટલી વખત લખવાના બે વખત લખવાના બરાબર ત્યાર પછી આપણે બે દશક એટલે કે દસ એક દસ અને બે દસ દસ ને દસ કેટલા થાય વીસ થાય એટલે બે દશક કહેવાય પછી છૂટા મીંડા ગણ્યા જોડકા જોડ્યા ખૂટતા અંકો શીખા
પહેલાંની પછીની અને વચ્ચેની સંખ્યા શીખી ગયા. તરત મોટી અને નાની સંખ્યા કઈ કહેવાય એ પણ આપણે શીખી લીધું. બરાબર, તો હોમવર્કમાં શું કરવાનું છે? અંકો કેટલી વખત કરવાના? બે વખત, ભૂલાઈ ન જાય. અને સાથે તારીખ પણ લખવાની, યાદ રાખવાની છે. ઓકે, અહીંયા સુધી આટલું. ફરી આવતીકાલે મળીશું.